नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 6 संस्कृत विषयमां अभ्यास करवाना छीए। विद्यार्थी मित्रों, तमने खबर हशे के संस्कृत पाठ्यपुस्तकना आरंभमां ज वंदना आपवामां आवी छे के आ वंदनामां एटले के आ श्लोकोमां गुरु ब्रह्माने, भगवान विष्णुने अने भगवान महादेवने नमस्कार करवामां आव्या छे अने विघ्नहर्ता गणपतिने पण नमस्कार करवामां आव्या छे अने वीणा अने पुस्तक धारण करनारी એટલે કે વિદ્યાની દેવી, વાણીની દેવી સરસ્વતી માતાને પણ નમસ્કાર કરવામાં આવ્યા છે। તો આજે આપણે વંદના શ્લોકનો અભ્યાસ કરવાના છીએ। વંદનાનો અર્થ થાય છે નમસ્કાર, પ્રણામ। ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પર બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। હવે આપણે શ્લોકના શબ્દાર્થને જોઈશું કે ગુરુ બ્રહ્મા, ગુરુ બ્રહ્માનો અર્થ થાય છે કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ, ગુરુ વિષ્ણુ છે, ગુરુ દેવો મહેશ્વર કે ગુરુ મહાદેવ શંકર છે, ગુરુ સાક્ષાતનો, ગુરુ સાક્ષાતનો અર્થ થાય છે પર પ્રત્યક્ષ, નજરની સામે અથવા તો સાક્ષાત, પર બ્રહ્મ એટલે કે પરમાત્મા, તસ્મયનો અર્થ થાય છે તે, શ્રી ગુરુવે એટલે કે શ્રી ગુરુદેવને, નમઃ એટલે કે નમસ્કાર। ફરીથી શબ્દાર્થને જોઈશું આપણે કે ગુરુ બ્રહ્માનો અર્થ થાય છે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુનો અર્થ થાય છે ગુરુ વિષ્ણુ છે, ગુરુ દેવો મહેશ્વર કે ગુરુ મહાદેવ શંકર છે, ગુરુ સાક્ષાત તેનો અર્થ થાય છે ગુરુ સાક્ષાત કે નજરની સામે, સાક્ષાતનો અર્થ શું થાય છે નજરની સામે, પર બ્રહ્મ એટલે કે પરમાત્મા, તસ્મૈ એટલે કે તે, શ્રી ગુરુવે એટલે કે શ્રી ગુરુદેવને, નમઃ નમસ્કાર। ફરીથી જોઈશું આપણે શ્લોકનું, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પર બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। હવે આપણે અનુવાદ જોઈશું કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ શંકર છે, ગુરુ સાક્ષાત પર બ્રહ્મ, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તસ્મૈ શ્રી ગુરુવે તે શ્રી ગુરુદેવને, નમઃ એટલે કે નમસ્કાર। અહીં કોને નમસ્કાર કરવામાં આવ્યા છે કે આ શ્લોકમાં બ્રહ્માને નમસ્કાર કરવામાં આવ્યા છે, ભગવાન વિષ્ણુને નમસ્કાર કરવામાં આવ્યા છે, ભગવાન મહાદેવ શંકરને પણ નમસ્કાર કરવામાં આવ્યા છે અને આપણા ગુરુદેવને એટલે કે આપણને જે વિદ્યા આપી રહ્યા છે તે ગુરુદેવને પણ નમસ્કાર કરવામાં આવ્યા છે। ગુરુ બ્રહ્મા, ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ, ગુરુ વિષ્ણુ છે, ગુરુ દેવો મહેશ્વર, ગુરુ મહાદેવ શંકર છે, ગુરુ સાક્ષાત પર બ્રહ્મ, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તસ્મૈ તે શ્રી ગુરુવે એટલે શ્રી ગુરુદેવને, નમઃ નમસ્કાર। હવે શ્લોક નંબર 2 જોઈશું। વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ, સર્વકાર્ય સુસર્વદા। વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ, સર્વકાર્યસુ સર્વદા। સૌ પ્રથમ તો આપણે શબ્દાર્થને જોઈશું કે વક્રતુંડનો અર્થ થાય છે કે હે વાંકી સૂંઢવાળા અથવા તો વાંકા મુખવાળા। ફરીથી જોઈશું કે વક્રતુંડનો અર્થ થાય છે હે વાંકી સૂંઢવાળા કે વાંકા મુખવાળા। મહાકાય એટલે કે વિશાળ શરીર વાળા, મહાકાયનો અર્થ શું થાય છે કે વિશાળ એટલે કે મોટું શરીરવાળા, કાયા એટલે કે કાયાનો અર્થ શું થાય છે
શરીર કે મહાકાય એટલે કે વિશાળ શરીર વાળા અથવા તો વિશાળ કાયા વાળા સૂર્યકોટિ સમપ્રભ સૂર્ય એટલે કે સૂર્યો કોટિ એટલે કે કરોડો કોટિનો શું થાય કરોડો સમપ્રભ એટલે કે સમાન તેજવાળા કે કરોડો સૂર્ય સમાન તેજવાળા આપણે આ શબ્દને છૂટા પાડીશું તો સરળતાથી યાદ રહેશે કે સૂર્ય એટલે કે સૂર્ય એનો અર્થ થાય છે કોટિ કોટિનો શું થાય છે કરોડો સમપ્રભ એટલે કે સમ એટલે કે સમાન ને પ્રભ એટલે કે તેજવાળા એટલે કે કરોડો સૂર્ય સમાન તેજવાળા ફરીથી જોઈશું વક્રતુંડ એટલે કે હે વાંકી સૂંઢવાળા અથવા તો વાંકા મુખવાળા મહાકાય એટલે કે વિશાળ કાયાવાળા અથવા તો વિશાળ શરીરવાળા એટલે કે મોટા શરીરવાળા સૂર્ય કોટિ સમપ્રભ કરોડો સૂર્ય સમાન તેજવાળા નિર્વિઘ્ન એટલે કે વિઘ્ન રહિત નિર્વિઘ્ન એટલે શું વિઘ્ન રહિત કુરુ એટલે કરો મે એટલે કે મારા દેવ એટલે કે ભગવાન સર્વ કાર્ય સુ બધા કાર્યો સર્વ કાર્ય સર્વદા એટલે કે હંમેશા ફરીથી જોઈશું આપણે વક્રતુંડનો અર્થ થાય છે કે વાંકી સૂંઢવાળા કે વાંકા મુખવાળા મહાકાય વિશાળ કાયાવાળા કે વિશાળ શરીરવાળા સૂર્યકોટિ સમપ્રભ કરોડો સૂર્ય સમાન તેજવાળા નિર્વિઘ્ન એટલે કે વિઘ્ન રહિત કુરુ એટલે કે કરો કે કરજો મે એટલે કે મારા દેવ એટલે કે ભગવાન ગણપતિ એટલે કે અહીં આ શ્લોકમાં કોની સ્તુતિ કરવામાં આવી છે કોને પ્રાર્થના કરવામાં આવી છે તો ભગવાન ગણપતિને કે દેવ એટલે કે ભગવાન કે દેવ સર્વ કાર્ય સુ બધા કાર્યો સર્વ કાર્યો સર્વદા એટલે કે હંમેશા સર્વદાનો શું થાય છે હંમેશા તો વક્રતુંડ એટલે કે હે વાંકી સૂંઢવાળા મહાકાય વિશાળ કાયાવાળા સૂર્યકોટિ સમપ્રભ કરોડો સૂર્ય સમાન તેજવાળા ગણપતિ આ શ્લોકમાં કોને સ્તુતિ કરવામાં આવી છે કોને પ્રાર્થના કરવામાં આવી છે તો ભગવાન ગણપતિને એટલે કે હે વાંકા મુખવાળા વિશાળ કાયાવાળા કરોડો સૂર્ય સમાન તેજવાળા ગણપતિ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્ય સુ સર્વદા મારા સર્વ કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો નિર્વિઘ્ન એટલે કે વિઘ્ન રહિત કુરુ એટલે કે કરજો મે એટલે કે મારા દેવ એટલે કે ભગવાન ગણપતિ સર્વ કાર્ય સુ બધા કાર્યો એટલે કે સર્વ કાર્યોમાં સર્વદા એટલે કે હંમેશા નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્ય સુ સર્વદા મારા સર્વ કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો ફરીથી આપણે અનુવાદ જોઈશું કે હે વાંકા મુખવાળા વિશાળ કાયાવાળા કરોડો સૂર્ય સમાન તેજવાળા ગણપતિ મારા સર્વ કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો કે આ શ્લોકમાં ભગવાન ગણપતિને પ્રાર્થના કરવામાં આવી છે કે હું જે કંઈ પણ કામ કરી રહ્યો છું હું જે કંઈ પણ કાર્ય કરી રહ્યો છું એ બધા કાર્યો મારા વિઘ્ન રહિત થવા જોઈએ એટલે કે એમાં કોઈ વિઘ્ન આવવું જોઈએ નહીં એવી પ્રાર્થના કોણ કરે કોને કરવામાં આવી છે તો ભગવાન ગણપતિને કરવામાં આવી છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્ય સુસર્વદા હે વાંકા મુખવાળા વિશાળ
કાયાવાળા કરોડો સૂર્ય સમાન તેજવાળા ગણપતિ, મારા સર્વ કાર્યોમાં હંમેશા મને વિઘ્નરહિત કરજો. હવે શ્લોક નંબર 3 જોઈશું. નમસ્તે શારદે દેવી વેરા પુસ્તક ધારિણી, વિદ્યારંભ કરિષ્યામી પ્રસન્ના ભવ સર્વદા. નમસ્તે, આ શ્લોકમાં કોને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો સરસ્વતી માતાને નમસ્કાર કરવામાં આવ્યા છે. કે નમસ્તે, નમસ્તેનો અર્થ થાય છે કે નમસ્કાર. શારદા દેવી, શારદા દેવી એટલે કે દેવી સરસ્વતી, દેવી સરસ્વતીને શું કહેવાય છે? શારદા દેવી પણ કહેવામાં આવે છે. વીરા પુસ્તક ધારણીની, વીરા અને પુસ્તક ધારણ કરનારી, કે દેવી સરસ્વતી શું ધારણ કરે છે? કે વીરા અને પુસ્તક ધારણ કરે છે. અહીં તમે જોઈ શકો છો કે વીરા અને પુસ્તક ધારણ કરે છે. કે નમસ્તે એટલે કે નમસ્કાર, શારદે દેવી એટલે કે દેવી સરસ્વતી, વીરા પુસ્તક ધારણીની, વીરા અને પુસ્તક ધારણ કરનારી. વિદ્યારંભ, તેની આપણે સંધિ છૂટી પાડીશું, તે વિદ્યા વત્તા આરંભ, વિદ્યા એટલે કે વિદ્યાની ને આરંભ એટલે કે શરૂઆત, વિદ્યાની શરૂઆત. કરિષ્યામી, કરું છું કે કરીશ. પ્રસન્ના એટલે કે પ્રસન્ન રહેજો, પ્રસન્ના એટલે કે પ્રસન્ન રહેજો, પ્રસન્ના ભવ પ્રસન્ન રહેજો. સર્વદા એટલે કે હંમેશા. ફરીથી શબ્દ જોઈશું કે નમસ્તે એટલે કે નમસ્કાર, શારદે દેવી એટલે કે દેવી સરસ્વતી, વીરા પુસ્તક ધારણીની, વીરા અને પુસ્તક ધારણ કરે છે. વિદ્યા આરંભ, વિદ્યા વત્તા આરંભ, વિદ્યા એટલે કે વિદ્યાને આરંભ એટલે કે શરૂઆત કરવી કે ભણવાની શરૂઆત કરવી. કરિષ્યામી, કરું છું કે કરીશ. પ્રસન્ના ભવ, પ્રસન્ન રહેજો. સર્વદા એટલે કે હંમેશા. હવે આપણે એના અનુવાદ જોઈશું કે નમસ્તે શારદે દેવી વીરા પુસ્તક ધારણીની, વીરા અને પુસ્તક, હે વીરા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તને નમસ્કાર. એટલે કે નમસ્તે શારદે દેવી વીરા પુસ્તક ધારણીની, એટલે કે હે વીરા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તને નમસ્કાર. વિદ્યા આરંભ, વિદ્યારંભ એટલે કે વિદ્યા વત્તા આરંભ, વિદ્યાની શરૂઆત. કરિષ્યામી એટલે કે કરીશ. પ્રસન્ના ભવ, પ્રસન્ન રહેજો. સર્વદા એટલે કે હંમેશા. વિદ્યારંભ કરિષ્યામી, પ્રસન્ના ભવ સર્વદા, કે હું વિદ્યાની શરૂઆત કરું છું, કે હું ભણવાની શરૂઆત કરું છું. તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો. કે જે વિદ્યાર્થીઓ કોને પ્રાર્થના કરે છે? તો દેવી સરસ્વતીને પ્રાર્થના કરે છે કે હું ભણવાની શરૂઆત કરું છું, તમે મારા ઉપર હંમેશા પ્રસન્ન રહેજો. કારણ કે દેવી સરસ્વતી વિદ્યાની દેવી તરીકે ઓળખાય છે. ફરીથી અનુવાદ જોઈશું આપણે. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારણીની, વિદ્યા આરંભ કરિષ્યામી પ્રસન્ન ભવ સર્વદા, હે વીરા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તને નમસ્કાર. હું વિદ્યાની શરૂઆત કરું છું એટલે કે ભણવાની શરૂઆત કરું છું, તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો. ફરીથી જોઈશું કે હે વીરા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તને નમસ્કાર. હું ભણવાની શરૂઆત કરું છું કે વિદ્યાની શરૂઆત કરું છું, તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો. કોણ આવું કહે છે? વિદ્યાર્થીઓ દેવી સરસ્વતી માતાને પ્રાર્થના કરે છે. તો આપણે જોઈશું કે પહેલા શ્લોકમાં કોને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો પહેલા શ્લોકમાં ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે. કે ગુરુને બ્રહ્માનું સ્થાન આપવામાં આવ્યું છે, ગુરુને વિષ્ણુનું સ્થાન આપવામાં આવ્યું છે, અને ગુરુને મહાદેવ શંકરનું સ્થાન આપવામાં આવ્યું છે.
गुरु ने साक्षात परमात्मा पर कहेवामा आव्या छे। ते श्री गुरुदेव ने नमस्कार करवामा आव्या छे। एटले के पहला श्लोक में गुरुदेव ने नमस्कार करवामा आव्या छे। आपणे पहला श्लोक नो फरीथी अनुवाद जोईशुं के गुरु ब्रह्मा छे, गुरु विष्णु छे, गुरु महादेव शंकर छे, ते गुरु साक्षात परमात्मा छे, ते गुरुदेव ने नमस्कार। बीजो श्लोक जोईशुं। बीजा श्लोक में विघ्न रहित गणपति ने प्रार्थना करवामां आवी छे कि भगवान गणपति ने प्रार्थना करवामां आवी छे। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नम कुरु मे देव सर्व कार्यसु सर्वदा। अनुवाद जोईशुं आपणे के हे वांका मुखवाळा विशाळ कायावाळा करोड़ो सूर्य समान तेजवाड़ा गणपति, मारा सर्व कार्यों में हमेशा मने विघ्न रहित करजो। के आ बीजा श्लोक में भगवान गणपति ने प्रार्थना करवामां आवी छे के हूँ जे कई पर कार्य करूँ छूँ ए बढ़ा कार्यों मारा विघ्न रहित करजो। अहीं आपणे जोईशुं के भगवान गणपति ने ત્રણ વિશેષણો આપવામાં આવ્યા છે કે શું કહેવા, ત્રણ વિશેષણો એટલે કે ભગવાન એટલે શું કહેવામાં આવ્યું છે કે વક્રતુંડ એટલે કે વાંકા મુખવાળા, મહાકાય એટલે કે વિશાળ શરીરવાળા, અને સૂર્યકોટિ સમપ્રભ એટલે કે સૂર્યો કરોડો સૂર્ય સમાન તેજવાળા ગણપતિ, એટલે કે ભગવાન ગણપતિને ત્રણ વિશેષણો આપવામાં આવ્યા છે। ત્રીજા શ્લોકમાં देवी सरस्वती ने प्रार्थना करवामां आवी छे कि हूँ भणवानी शुरुआत करूँ छूँ, तमे मारी उपर हमेशा प्रसन्न रहेजो। हवे आपणे अनुवाद जोई लेशुं अने श्लोक जोईशुं। नमस्ते शारदे देवी वीणा पुस्तक ढाणीनी विद्या आरंभ करिष्यामि प्रसन्ना सर भव सर्वदा। विद्यारंभ એટલે કે વિદ્યા વત્તા આરંભ, વિદ્યાની શરૂઆત। નમસ્તે દેવી શારદે દેવી વીણા પુસ્તક ઢાળીની, હે વીણા અને પુસ્તક ઢાળણ કરનારી દેવી સરસ્વતી તને નમસ્કાર। વિદ્યા આરંભ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા, હું વિદ્યાની શરૂઆત કરું છું, તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો। આ શ્લોકમાં સરસ્વતી માતાએ માતા શું ધારણ કરે છે, પુસ્તક અને વીણા ધારણ કરે છે, તેને નમસ્કાર કરવામાં આવ્યા છે, ને વિદ્યાર્થીઓ પ્રાર્થના કરે છે કે અમે ભણવાની શરૂઆત કરીએ છીએ, દેવી સરસ્વતી તમે અમારી ઉપર પ્રસન્ન રહેજો। વિદ્યાર્થી મિત્રો, તમારે આ ત્રણે ત્રણ શ્લોકો મોડે પણ કરવાના છે અને તેનો અનુવાદ પણ તમારે યાદ રાખવાનો છે અને તમારી નોટબુકમાં લખવાના છે। અહીં આપણે ટિપ્પણી જોઈશું। વક્રતુંડ એટલે કે હે વાંકી સૂંઢવાળા કે વાંકા મુખવાળા એટલે કે મસ્તકવાળા, સૂર્યકોટિ કરોડ સૂર્ય, સમપ્રભ એટલે કે સમાન તેજવાળા, કુરુ એટલે કે કરો, ભવ એટલે કે થાઓ, સર્વદા હંમેશા, શારદા એટલે કે સરસ્વતી। વિશેષ જોઈશું એટલે કે સંધિ છૂટી પાડેલી છે। ગુરુ બ્રહ્મા, ગુરુહ વત્તા બ્રહ્મા, ગુરુ દેવો મહેશ્વર, ગુરુહ દેવહ મહેશ્વરહ, ગુરુ વિષ્ણુહ વિષ્ણુ, ગુરુહ વત્તા વિષ્ણુ એટલે કે અહીં સંધિ છૂટી પાડવામાં આવી છે।